હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે લીલી ભાજીમાંથી એક સરસ નાસ્તો બનાવશું, તો તમે ડિનરમાં પણ લઈ શકશો અને ખાવાની ઠંડીમાં ખાવાની પણ મજા પડી જાય એવો આપણે નાસ્તો બનાવશું। તો ચાલો શરૂ કરીએ। તો મેં અહીંયા મેથીની ભાજી લીધી છે 1 કપ જેટલી, અને 1 વાટકી જેટલા લીલા દાણા લીધા છે। 1 કપ બાજરીનો લોટ લીધો છે, 1 કપ ચણાનો લોટ લીધો છે, અને આદુ મરચાંની પેસ્ટ લીધી છે, અને તલ લીધા છે, અને આપણા રૂટીન મસાલા લીધા છે। તો ચાલો શરૂ કરીએ। તો મેં એક મોટો બાઉલ લીધો છે, એમાં આપણે આ 1 કપ મેથી એડ કરી દઈશું। મેથી મેં ધોઈ અને નિતારીને લીધી છે। હવે એમાં આપણે આજે 1 વાટકી લીલા દાણા લીધા છે એ પણ એડ કરી દઈશું। 1 ચમચી જેટલા આદુ મરચાંની પેસ્ટ લઈશું। તમારે તીખાશ જોઈએ એ પ્રમાણે તમારે લેવાનું। એમાં આપણે અડધી ચમચી હળદર એડ કરીશું, ને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું। લાલ મરચું તમારે જેટલી તીખાશ જોઈતી હોય એ પ્રમાણે એડ કરવાનું। મેં અડધી ચમચી લાલ મરચું લીધું છે। 1 ચમચી અજમો લીધો છે, એને પણ આપણે આ રીતે મસળી અને એડ કરી દઈશું। 1 મોટી ચમચી જેટલા તલ લીધા છે એ આપણે એડ કરી દઈશું। હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। તો મેં અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું। 1 ચમચી દળેલી ખાંડ એડ કરીશું। તમે ખાંડની જગ્યાએ ગોળનો પણ ઉપયોગ કરી શકો। આપણે મેથી છે એટલે થોડી ખાંડ એડ કરી દેવાની, અને અડધા લીંબુનો રસ એડ કરીશું। તમે લીંબુની જગ્યાએ દહીંનો ઉપયોગ પણ કરી શકો છો। હવે આપણે આ 1 કપ જેટલો બાજરીનો લોટ લીધો છે, અને 1 કપ આપણે ચણાનો લોટ લીધો છે એડ કરી દઈશું। તમે આમાં થોડો ઘઉંનો કરકરો લોટ પણ લઈ શકો। હવે એમાં આપણે મોણ માટે 1 ચમચી તેલ એડ કરીશું। હવે બધું સરસ મિક્સ કરી લઈશું। તો સરસ મિક્સ થઈ ગઈ છે। હવે આપણે થોડું પાણી એડ કરી અને આપણે જે બાજરીના રોટલા બનાવીએ ને એનાથી થોડું ઢીલું રહે એવું આપણે બેટર તૈયાર કરવાનું। એકદમ ગોટા જેવું પણ નથી કરવાનું। તો આ રીતે થોડું પાણી એડ કરી આપણે મસળી ને લોટ તૈયાર કરી દઈશું। તો આપણો લોટ તૈયાર છે। તો આ રીતનો એકદમ લૂઝ થાય એવો લોટ આપણે રાખવાનો, એકદમ ઢીલો લોટ રાખવાનો। તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું। તો હવે આપણે આ રીતની એક ડીશ લઈશું। ડીશમાં આપણે થોડું તેલ એડ કરી અને સરસ ગ્રીસ કરી લઈશું। આ રીતે આપણે આખી ડીશ ગ્રીસ કરી લઈશું। હવે આપણે આ જે લોટ લીધો છે બનાવીને તૈયાર કરેલો, એને આ રીતે આપણે આખી ડીશમાં ફેલાવી લઈશું। લોટ ઢીલો છે એટલે સરળતાથી આ રીતે ફેલાઈ જશે। આખી ડીશમાં ઇક્વલ આવે એ રીતે આપણે કરવાનું। હવે સ્પેચ્યુલાની મદદથી આ રીતે એકદમ સરસ આપણે કરી દઈશું। તો આપણી પ્લેટ હવે તૈયાર છે, આને આપણે હવે સ્ટીમ કરવા મૂકી દઈશું। મેં એક કઢાઈ લીધી છે, એમાં આ રીતે વચ્ચે સ્ટેન્ડ મૂકી અને 2 થી 3 કપ જેટલું પાણી એડ કરીશું। પાણી થોડું વધારે એડ કરવાનું, કારણ કે આપણે 10 થી 12 મિનિટ એને સ્ટીમ કરવાનું છે। હવે આ રીતે આપણે ડીશની અંદર મૂકી દઈશું, અને ઢાંકણ ઢાંકી અને 10 થી 12 મિનિટ જેવું આપણે સ્ટીમ થવા દઈશું। તો હવે 12 મિનિટ જેવું થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈશું। તો તમે જોઈ શકો છો કલર પણ ચેન્જ થઈ ગયો છે। હવે આપણે આ રીતે શરીરની મદદથી ચેક કરીશું। એકદમ ક્લીન આવે છે એટલે આપણો આ નાસ્તો ચડી ગયો છે। તો હવે એને થોડો બહાર કાઢીને ઠંડો થવા દઈશું। તો હવે થોડું ઠંડુ થઈ ગયું છે, અને તમે જોઈ શકો છો આ કિનારેથી પણ અલગ થઈ ગયું છે। હવે આપણે એના પીસીસ કરી લઈશું। તો તમારે જે સાઈઝ જોઈતી હોય એ પ્રમાણે તમારે પીસીસ કરી લેવાના।
તો મેં આ રીતે સ્ક્વેરમાં એકદમ સરસ કાપી લીધા છે અને સરસ નીકળી પણ જાય છે અને સોફ્ટ પણ સરસ બને છે. હવે તમે આને આ રીતે પણ ખાઈ શકો, પણ આપણે થોડા એને ક્રિસ્પી કરીશું. તો મેં આ રીતની એક પોળી પેન લીધી છે, એમાં 2 ચમચી જેટલું જ તેલ એડ કરીશું. આપણે વધારે તેલ એડ નથી કરવાનું. હવે એને આ રીતે આખી પેનમાં ફેલાવી લઈશું અને થોડું ગરમ થવા દઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ રીતે એક ટુકડા અંદર એડ કરી દઈશું. આપણી પેનમાં જેટલા સમાય એટલા આપણે આ રીતે ટુકડા એડ કરી દઈશું. તો મેં આ રીતે પીસ મૂકી દીધા છે. હવે એને આ રીતે થોડા હલાવતા જઈશું અને નીચેથી ક્રિસ્પી થાય એટલે આપણે પલટાવી લઈશું. આ રીતે આપણે પલટાવી લેવાના અને થોડા ક્રિસ્પી નીચે થવા દેવાના. હવે આ રીતે આપણે પલટાવતા જઈશું અને નીચેથી ફરી પણ આપણે ક્રિસ્પી થવા દઈશું. સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. હવે નીચેથી પણ એ રીતને ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે થવા દઈશું. તો વધારે સમય નથી લાગતો, 2 જ મિનિટમાં સરસ ક્રિસ્પી થઈ જાય છે. તો તમે જોઈ શકો છો બંને બાજુથી સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે આને એક પ્લેટમાં લઈ લઈશું અને બીજા જે આપણા પીસ બચે છે એને પણ આ રીતે આપણે ક્રિસ્પી કરી લઈશું. તો મેં બધા આ રીતે ઉપરથી ક્રિસ્પી કરી લીધા છે. તો તૈયાર છે આપણે એકદમ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ તેવી આપણી આ નવી રેસીપી જે ભાજીમાંથી બને છે. તમે જોઈ શકો છો એનું લુક પણ કેટલું સરસ છે. એને આપણે સોસ સાથે સર્વ કરી છે. તમે તેને દહીં સાથે કે ચા સાથે પણ ખાઈ શકો છો. ચા સાથે પણ એટલી જ સરસ લાગે છે. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. ધન્યવાદ.